स्टेटस प्राप्त थई रह्या छे तेना पर नजर करिए जे समाचार मळी रह्या छे लिंबडीना धारासभ्य स्टेज पर धूणता नजरे पड्या छे धारासभ्य सोमाभाई पटेल स्टेज पर धूणता जोवा मळ्या સાયલાના છડિયારી ગામે માતાજીના માંડપામાં ધારાસભ્ય સ્ટેજ પર ધૂણવા લાગ્યા સોશિયલ મીડિયામાં વિડિયો વાયરલ થતા લોકોમાં ચર્ચા જાગી છે લીંબડીના ધારાસભ્ય છે અને જે અંધશ્રદ્ધામાં માનતા હોવાની અટકળો પણ વહેતી થઈ છે ધારાસભ્ય સ્ટેજ પર જ ધૂણવા લાગ્યા સાયલાના છડિયારી ગામે માતાજીના કાર્યક્રમ દરમિયાન આ ધારાસભ્ય સ્ટેજ પર જ ધૂણતા નજરે પડી રહ્યા છે સોમાભાઈ પટેલ સ્ટેજ પર જ ધૂણવા લાગ્યા વધુ માહિતી સાથે સંવાદદાતા વિરેન ડાંગરેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે વિરેન લીંબડીના ધારાસભ્ય સ્ટેજ પર ધૂણતા હોય તેવો એક વિડીયો સામે આવ્યો છે કયા કાર્યક્રમમાં તેમણે આ પ્રકારનું વર્તન કર્યું અને કેવી પ્રતિક્રિયા લોકોની સામે આવી રહી છે જી મનીષા વાત કરીએ તો લીંબડીના ધારાસભ્ય સોમાભાઈ પટેલ તાજેતરમાં સાયલા તાલુકાના છડિયારી ગામે વસવેલિયા પરિવારનો માતાજીના માંડવાનો પ્રસંગ હતો તે દરમિયાન અન્ય ભૂવા સાથે સ્ટેજ પર ધૂણતા નજરે પડ્યા હતા વિડીયો વાયરલ થતા જ અનેક અટકળો વહેતી થવા લાગી છે હાલ એક તરફ સાંસદ પૂર્વ સાંસદ તેમજ ધારાસભ્ય ધૂણતા નજરે પડી રહ્યા ત્યારે પોતે અંધશ્રદ્ધામાં માનતું હોવાના અટકળો પણ હાલ સામાન્ય પ્રજાજનોમાં જોવા મળી રહી છે અને આ મામલે અનેક ચર્ચાઓ હાલ વહેતી થવા લાગી છે આભાર વિરેન આપનો સમગ્ર માહિતી વિસ્તારથી આપવા માટે લીંબડીના ધારાસભ્ય સ્ટેજ પર ધૂણતા હોય તેવો એક વિડીયો વાયરલ થયો છે અને જેના કારણે લોકોમાં અનેક ચર્ચા જાગી છે સાયલાના છડિયારી ગામે માતાજીના માંડવામાં ધારાસભ્ય ધૂણ્યા જેથી લોકોમાં એવી ચર્ચા થઈ રહી છે કે ધારાસભ્ય અંધશ્રદ્ધામાં માનતા હોવાની અટકળો પણ વહેતી થઈ ગઈ છે લીંબડીના ધારાસભ્ય સ્ટેજ પર જ ધૂણવા લાગ્યા અને જેના દ્રશ્યો પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો સાયલાના છડિયારી ગામે માતાજીના માંડવામાં સોમાભાઈ ધૂણવા લાગ્યા હતા અને જેનો વિડીયો વાયરલ થયો છે સોમાભાઈ પટેલ લીંબડીના ધારાસભ્ય છે અને જે સ્ટેજ પર ધૂણતા હોય તેવો એક વિડીયો પણ વાયરલ થયો છે સાયલાના છડિયારી ગામે માતાજીના માંડવામાં આ ધારાસભ્ય ધૂણવા લાગ્યા હતા અને જેનો વિડીયો વાયરલ થતા લોકોમાં અનેક અટકળો વહેતી થઈ છે ચર્ચાઓ જાગી છે ધારાસભ્ય અંધશ્રદ્ધામાં માની રહ્યા છે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા લોકોમાં અંગે ચર્ચાઓ જાગી છે લીંબડીના ધારાસભ્ય સ્ટેજ પર જ ધૂણવા લાગ્યા અને જેનો વિડીયો વાયરલ થયો છે સોમાભાઈ પટેલ જે લીંબડીના ધારાસભ્ય છે સાયલાના છડિયારી ગામે માતાજીના માંડવા દરમિયાન તેઓ ધૂણવા લાગ્યા હતા અને જેથી હવે લોકોમાં ચર્ચાઓ વહેતી થઈ છે કે ધારાસભ્ય અંધશ્રદ્ધામાં માની રહ્યા છે કારણ કે સ્ટેજ પર જ ધારાસભ્ય ધૂણવા લાગ્યા હતા દ્રશ્યમાં આપ જોઈ શકો છો જે સોમાભાઈ પટેલ લીંબડીના ધારાસભ્ય છે અને સ્ટેજ પર ધૂણી રહ્યા છે આ પ્રોગ્રામ હતો સાયલાના છડિયારી ગામે માતાજીના માંડવાનો અને જે દરમિયાન આ ધારાસભ્ય માંડવામાં ધૂણી રહ્યા છે વિડીયો વાયરલ થયા બાદ લોકોમાં અનેક ચર્ચાઓ જાગી છે અનેક અટકળો પણ વહેતી થઈ છે કે ધારાસભ્ય અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરી રહ્યા છે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા લોકોમાં ભારે ચર્ચા જાગી છે લીંબડીના ધારાસભ્ય સોમાભાઈ પટેલ સ્ટેજ પર જ ધૂણતા હોય તેવો એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયોએ સમગ્ર રાજ્યમાં ચર્ચા જગાવી છે લોકોમાં અનેક અટકળો વહેતી થઈ છે ચર્ચાઓ થઈ છે કે ધારાસભ્ય અંધશ્રદ્ધામાં માની રહ્યા છે કારણ કે આ કાર્યક્રમ હતો સાયલાના છણિયારી ગામે માતાજીના માંડવાનો અને જે દરમિયાન
ધારાસભ્ય સ્ટેજ પર ધૂણવા લાગ્યા છે. એક ધારાસભ્યનું આવું વર્તન થોડું અજુગતું લાગે છે અને જેના કારણે જ આ વિડીયો વાયરલ થઈ ગયો છે. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતાં લોકોમાં અનેક ચર્ચાઓ પણ જાગી છે. લોકો ચર્ચા કરી રહ્યા છે કે ધારાસભ્ય ખુદ અંધશ્રદ્ધામાં માની રહ્યા છે, કારણ કે ધૂણવું અને માતાજી આવવા તે પ્રકારની અનેક અંધશ્રદ્ધાઓ લોકોમાં હોય છે. ત્યારે ધારાસભ્ય દ્વારા આ પ્રકારનું સ્ટેજ પરનું વર્તન લોકો માટે થોડું અજુગતું લાગે છે અને જેના કારણે જ આ વિડીયો વાયરલ થઈ ગયો છે અને જેમાં ધારાસભ્ય ધૂળતા નજરે પડી રહ્યા છે સ્ટેજ પર. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતાં અનેક ચર્ચાઓ થઈ રહી છે. લોકોનું માનવું છે કે ધારાસભ્ય અંધશ્રદ્ધામાં માની રહ્યા છે. લીંબડીના ધારાસભ્ય છે સોમાભાઈ પટેલ. સાયલાના છડિયારી ગામે માતાજીનો માંડવો હતો અને જે દરમિયાન ધારાસભ્ય સ્ટેજ પર ધૂણવા લાગ્યા, જેનો વિડીયો શૂટ થયા બાદ આ વિડીયો વાયરલ થતાં અનેક ચર્ચાઓ જાગી છે. લોકોમાં અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ સાથે જ લોકોનું માનવું છે કે ધારાસભ્ય ખુદ અંધશ્રદ્ધામાં માની રહ્યા છે, કારણ કે સ્ટેજ પરથી એક ધારાસભ્ય પદ પર બિરાજમાન વ્યક્તિનું આવું વર્તન અણછાજતું લાગે છે અને જેના કારણે જ અનેક અટકળો વહેતી થઈ છે. ધારાસભ્ય સોમાભાઈ પટેલ સ્ટેજ પર જ ધૂણવા લાગ્યા અને જાણે કે પોતા પાસે આટલો મોટો હોદ્દો છે, આ હોદ્દાનું માન રાખ્યા વગર સ્ટેજ પર આ પ્રકારનું વર્તન યોગ્ય ન કહી શકાય અને જેના કારણે જ આ વિડીયો આટલો વાયરલ થયો છે. લોકોમાં ચર્ચા થઈ રહી છે. ધારાસભ્ય ખુદ અંધશ્રદ્ધામાં માની રહ્યા છે. અનેક અટકળો વહેતી થઈ છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં ટોક ઓફ ધ ટાઉન બની ગયો છે. લીંબડીના ધારાસભ્ય છે સોમાભાઈ પટેલ અને જે સાયલાના છણિયારી ગામે માતાજીના માંડવાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તે દરમિયાન તેઓ સ્ટેજ પર ધૂણવા લાગ્યા હતા. સ્ટેજ પર ધારાસભ્ય ધૂણી રહ્યા છે. વિજ્ઞાન જાથામાંથી જયંત પંડ્યા અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જયંતભાઈ, સ્વાગત છે આપનું વીટીવીમાં. જે રીતે અમને એક વિડીયો મળ્યો છે તે વિડીયો સ્ક્રીન પર આપ જોઈ શકતા હશો. લીંબડીના ધારાસભ્ય સોમાભાઈ પટેલ સ્ટેજ પર હાથમાં સાકરનો જુડો લઈ ધૂણી રહ્યા છે. આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો? કારણ કે એક ધારાસભ્ય માટે સ્ટેજ પરથી આવું વર્તન કેટલું યોગ્ય છે? સૌપ્રથમ તો લોકોને જાગૃત કરવા માટે વીટીવી જે પ્રયત્ન કરે છે એમને અમે અભિનંદન આપીએ છીએ. હું તો બહુ સ્પષ્ટપણે માનું છું કે એક લોકોના મુખ્ય પ્રતિનિધિ અને ધારાસભ્ય કક્ષાના વ્યક્તિ જયારે જાહેર સ્ટેજ ઉપર ડાયરાની અંદર ધૂણે આવું નિમ્ન કક્ષાનું પ્રદર્શન કરે તે નિંદાને પાત્ર છે અને અંધશ્રદ્ધા કે ફેલાવે એમાં પ્રોત્સાહન આપવાનું પ્રેરક બળે છે. આની સમગ્ર ઘટના કોઈ પણ ઘટના છે નિંદાને પાત્ર છે. અને વિજ્ઞાન જાથા તો ખાસ માંગણી કરે છે કે એવા ધારાસભ્યો છે એને તત્કાલ પ્રદેશ એના પ્રમુખ હોય કે એના જવાબદાર ઉપર હોય એમને રાજીનામું માંગી દેવું જોઈએ કે આપણે લોકો આવા ધારાસભ્ય પાસે કેવી કયા પ્રકારની અપેક્ષા રાખે. અને આ તો માત્ર ને માત્ર એક સ્ટંટ જ કહી શકાય, સ્ટંટ વિશેષ કહી ન શકાય. એમનું લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે અથવા પોતે જાહેરમાં આવું પ્રદર્શન કરીને લોકોનું આકર્ષણ કેન્દ્રિત કરવા માટેનો એક નુસખો હોય, આ નુસખો કર્યો છે. પણ એ નુસખાનો સામાન્ય જનસમાજ ઉપર કેવી અસર પડે છે એ જોયા વગર અને આવું પ્રચાર માધ્યમ આવો દુરુપયોગ કરીને જે કરી છે એની જાથા નિંદા કરે છે. અંધશ્રદ્ધા પ્રેરક છે, આ ધારાસભ્યને માફ કરવા યોગ્ય નથી. જવાબદાર વિસ્તારના લોકો, જાગૃત લોકોએ એમનો વિરોધ કરી અને એને ખરેખર એમ કે આ પ્રકારની એને માફી માંગવી જોઈએ, લોકોની કે માફી માંગવી જોઈએ એવું વિજ્ઞાન જથા માંગણી કરે છે. જયંતભાઈ, જોડાયેલા રહેશો અમારી સાથે. ખુદ ધારાસભ્ય સોમાભાઈ પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. સોમાભાઈ, અમને જે વિડીયો મળ્યો છે આપનો, એ વિડીયોમાં આપ છણિયારી ગામે માતાજીના માંડવામાં સ્ટેજ પરથી ધૂણી રહ્યા છો,
શું લાગે છે આપનું આ વર્તન આપના માટે કેટલું યોગ્ય છે, આપનું શું માનવું છે, કારણ કે આપ લોકોના પ્રતિનિધિ છો? માતાજીના માંડવામાં ધૂણવાનો સવાલ નથી, માતાજીના માંડવામાં રમવાનો સવાલ છે. માતાજીના માંડવાને માંડવામાં માણસ લોકો કાલાવાલા કરતા હોય, એ માતાજીને કાલાવાલા કરીને એકબીજા કેમ નોરતામાં કેમ રમતા હોય છે, એમાં રમવાનો પ્રસંગ છે. સોમાભાઈ, જે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે, હાથમાં સાકરનો જુડો લઈ આપ ધૂણી રહ્યા હોય તેવું આપનું વર્તન લાગે છે? અરે પણ મને ધૂણ તો આવડતું જ નથી. પછી આ વિડિયો શા માટે આટલો વાયરલ થયો ને લોકોમાં તો એવી ચર્ચાઓ થઈ રહી છે કે ધારાસભ્ય ખુદ અંધશ્રદ્ધામાં માની રહ્યા છે? રમવાની વાત છે માતાજીના માનવા અમે. તો આપને શું લાગે છે કે આપ જે માતાજીના માંડવામાં સ્ટેજ પરથી જે રમી રહ્યા હોય કે પછી ધૂણી રહ્યા હોય, આપના માટે આ વસ્તુ યોગ્ય લાગે છે? પણ ધૂણવાનું ના હોય, રમવાનું હોય માતાજી અમે, એમ ગરબા કેમ રમતા હોય છે નોરતામાં, એ જે માતાજી અમે, અમારે રમવાનું હોય. જયંતભાઈ, આપનું શું માનવું છે? સોમાભાઈ કહે છે કે માતાજીના માંડવામાં હું ધૂણી નથી રહ્યો પરંતુ રમી રહ્યા છું, માતાજીના માંડવામાં આ પ્રકારનું રમવાનું? એક તો ખરેખર ધારાસભ્ય તરીકે એક તો પેલો આવું માતાજીની શ્રદ્ધા રાખે, માતાજીની માનતા રાખે કે એમાં સૌના અબાધિત અધિકાર છે, એમાં કોઈ આપણે વિક્ષેપ કરતા નથી. પરંતુ જે એમને ખ્યાલ જ હોય, રમવું માતાજીનું અને ધૂણવું એ બે પ્રકારના છે. હાથમાં સાકળ લેવી એ રમવાની પ્રક્રિયામાં આવતું નથી. માતાજીના ગરબા ગાતે છે નવરાત્રમાં, એ તાલીઓ પાડવામાં આવે છે, નહીં કે ધૂણતા હોય છે, બરાબર. અને આ ધૂણવું છે, એ જે એક્શન કરવા, સાંકળ પછાડવી, આ બધી ક્રિયાઓ છે ધારાસભ્યને શોભાસ્પદ નથી. પેલા તો સૌ પ્રથમ અને પોતે કેટલા જવાબદાર વ્યક્તિ છે, લોકોના પ્રતિનિધિ છે, એની પાસે આવી અપેક્ષા ન રાખી શકે. માતાજીને માને એમાં કોઈ કદી વિરોધ હોઈ શકે નહીં, પરંતુ જે રમવાની વાતને આડમાં ધૂણે છે તે નિંદાના પાત્ર છે. ખરેખર ધારાસભ્ય તરીકે આવું વર્તન યોગ્ય નથી અને માફ કરવા યોગ્ય નથી. અને આ તો આ જો ધારાસભ્ય તરીકે પોતે જવાબદારી લે, જવાબદાર મુખ્ય જવાબદાર વ્યક્તિ છે, અને એને જો ધૂણવાને રમવાની વ્યાખ્યા લે તો આવા તો દરેક વ્યક્તિ આવા નાના જે છેતરપિંડી કરે છે, આવા દાણા નાખે છે, એ બધા એમ કે હું ધૂણતો નથી, ધૂણતો હોય છે તો એમ કે હું તો રમું છું. આ તો એક છટકબારી છે, એ કાયદાની ભાષાની અંદર છટકબારી છે. ખરેખર ધારાસભ્ય તરીકે પોતે પોતાના લોકોની માફી માંગવી જોઈએ એવું વિજ્ઞાન જથ્થા માગણી કરે છે. ધારાસભ્ય તરીકે મને શ્રદ્ધા છે, હું ચોટીલા ચાલતા રોજ સંઘ કાઢું છું અને છેલ્લા 85 ની સાલથી એકાણું સંઘ કાઢું છું. આ શ્રદ્ધાનો વિષય છે બધો, એ તો અમે માનીએ છીએ, એમાં ના જ નથી, એમાં ના જ નથી, એમાં કોઈ ના નથી. શ્રદ્ધાનો વિષય છે સોમાભાઈ, પરંતુ જયંતભાઈ નું નંબર આભાર જયંતભાઈ વીટીવી સાથે જોડાયા તે બદલ. જે રીતે સોમાભાઈ લીમડીના ધારાસભ્ય છે અને છણિયારી ગામે માતાજીના માંડવામાં તેમણે જે અશોભનીય વર્તન કર્યું છે તેમનો એક વિડીયો વાયરલ થયો છે. હાથમાં સાકરનો જુડો લઈ સાકર પછાડી રહ્યા છે અને ધૂણતા હોય તેવી એક્શન કરી રહ્યા છે, પરંતુ ધારાસભ્ય સોમાભાઈ જ્યારે વીટીવી સાથે ફોન લાઈન પર વાત કરી તેમનું કહેવું છે કે હું માતાજીના માંડવામાં રમી રહ્યો છું, માતાજીના ગરબા રમવાના હોય છે પરંતુ તે ધૂણવાનું જે વર્તન કરી રહ્યા છે હજુ સુધી તેમણે આ વાત સ્વીકારી નથી. પરંતુ જે રીતે વિડીયો વાયરલ થઈ ગયો અને લોકોમાં પણ અનેક ચર્ચાઓ વહેતી થઈ છે, લોકોનું પણ માનવું છે કે આ એક પ્રકારની અંધશ્રદ્ધા છે અને ધારાસભ્ય ખુદ અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરી રહ્યા છે. ધારાસભ્ય માટે આ વર્તન શોભનીય ન કહી શકાય, કારણ કે ધારાસભ્ય લોકોના પ્રતિનિધિ છે અને સ્ટેજ પરથી તેમણે આવું વર્તન ન કરવું જોઈએ.